હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું દાદી નાનીના જમાનાની એક ટ્રેડિશનલ અને ફેમસ રેસિપી જે છે કપુરિયા. ખાવામાં આ કપુરિયા ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એને બનાવવા પણ એકદમ સરળ છે. આ કપુરિયાને તમે સવારના નાસ્તામાં કે પછી સાંજની હલકી ફૂલકી ભૂખમાં બનાવીને ખાઈ શકો છો. આ નોન ફ્રાઈડ રેસિપી છે તો એ હિસાબથી હેલ્ધી પણ છે. તમે જોઈ જ શકો છો કે અંદરથી આ કેટલા સોફ્ટ બન્યા છે. પરફેક્ટ માપ સાથે આજે આપણે આ ટ્રેડિશનલ કપુરિયા બનાવવાનું શીખીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લઈશું. એમાં આપણે અડધો કપ જેટલા ચોખા ઉમેરીશું. અહીંયા મેં જે રૂટીનના ચોખા આવે છે મસૂરી ચોખા એ જ લીધા છે. તમે ચાહો તો આની જગ્યાએ કણકી ચોખા એટલે કે બ્રોકન રાઈસ પણ લઈ શકો છો. હવે એમાં 1/4 કપ જેટલી આપણે ચણાની દાળ ઉમેરીશું. ચોખા કરતાં અડધી આપણે ચણાની દાળ લીધી છે. ચોખા અને દાળ બંને આપણે પહેલાં ભીના કપડાથી થોડા લૂછીને પંખા નીચે 5 મિનિટ સુકાવીને લેવાના છે, જેથી એમાં જે કંઈ પણ ડસ્ટ હોય એ નીકળી જાય. હવે એમાં 2 ટેબલસ્પૂન જેટલી આપણે તુવરની દાળ ઉમેરીશું. તુવરની દાળ પણ અહીંયા મેં ભીના કપડાથી લૂછીને થોડી કોરી કરીને લીધી છે પંખા નીચે. તો હવે આ ત્રણેયને આપણે થોડું અધકચરું એવું પીસી લઈશું. તો બધી જ વસ્તુને અહીંયા મેં થોડું અધકચરું એવું પીસી લીધું છે. એકદમ વધારે પણ ગગરું નથી રાખવાનું, નહીં તો કપુરિયા સ્ટીમ થયા પછી તૂટી જશે. તો થોડું જ ગગરું પીસવાનું છે. જે રીતે બારીક રવો આવે છે એ જ રીતનું એનું ટેક્સચર છે. હવે આ લોટને આપણે કપમાં ભરીને માપીને જોઈ લઈએ કે કેટલો લોટ થાય છે, જેથી પછીથી આપણે કેટલું પાણી લેવું એ આપણને ખબર પડી શકે. તો અહીંયા તમે જોઈ જ શકો છો કે 1 કપ જેટલો તો લોટ થઈ ગયો છે અને એની ઉપર 1/4 કપ એટલે કે 5 કપ જેટલો લોટ થઈ જશે. એટલે કે આટલા દાળ ચોખામાં 1/4 કપ જેટલો આપણો લોટ થઈ જશે. આ જે મેઝરિંગ કપ્સ છે મારા એ 200 ml વાળા છે. તો તમે જોઈ શકો છો 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે 1/4 કપ જેટલો આ લોટ છે. હવે ગેસ ઉપર એક સોસપેનની અંદર આપણે 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. 1 કપની ઉપર આપણે 1.5 કપ પાણી એડ કરવાનું છે. જેટલો લોટ હોય એટલું તો પાણી એડ કરી જ દેવાનું છે. એની ઉપર અડધો કપ પાણી એક્સ્ટ્રા લઈ લેવાનું છે. જેમ કે જો તમે 2 કપ લોટ લેતા હોય તો 2 કપ તો પાણી લઈ જ લેવાનું છે. એના ઉપર અડધો કપ જેટલું એટલે કે 2.5 કપ જેટલું પાણી લેવાનું છે. તો હવે આ પાણીને આપણે બરાબર ઉકળવા દઈશું. પાણી જ્યારે આ રીતે ઉકળવા લાગે ત્યારે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં ફ્રેશ આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. આ પેસ્ટ એકદમ ફ્રેશ લેશું તો સ્વાદ સારો આવશે કપુરિયાનો. 1/2 ટેબલસ્પૂન સફેદ તલ ઉમેરીશું. 3 ટેબલસ્પૂન જેટલો શેકીને અધકચરો કરેલો સિંગદાણાનો પાવડર ઉમેર્યો છે, જે તમે સ્કીપ કરી શકો છો, પણ તુવરના દાણા બિલકુલ પણ આમાં સ્કીપ નથી કરવાના. આ જ કપુરિયાનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે. તો 50 ગ્રામ તુવરના દાણાને મિક્સરમાં મેં ક્રશ કરીને લીધા છે અધકચરા. 1 ચમચી આપણે એમાં ખાંડ ઉમેરી દઈએ, જે ટોટલી ઓપ્શનલ છે. 2 ટેબલસ્પૂન આપણે એમાં તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યાથી કપુરિયા ખાવામાં એકદમ સોફ્ટ બને છે. 2 ટેબલસ્પૂન જેટલા આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરી દઈએ. 1/4 કપ જેટલું એટલે કે 5 કપ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું. દહીં વધારે ખાટું હોય એવું નથી લેવાનું. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરવાનું છે. 1 ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને 1/4 ટીસ્પૂન જેટલો પાપડ ખાર ઉમેરીશું. આ પાપડ ખાર પણ જો વધારે ઉમેરી દેશો તો કપુરિયામાં ક્રેક્સ આવી જશે, એટલે વધારે ના પડે એનું ખાસ ધ્યાન રાખવું. તો આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને આ પાણીને હવે આપણે 1 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર ઉકળવા દેવાનું છે. તો 1 મિનિટ પછી આપણું પાણી જ્યારે આ રીતે સરસ ઉકળવા લાગે ત્યારે આપણે જે લોટ પીસ્યો હતો એ આપણે થોડો થોડો કરીને આની અંદર એડ કરવાનો છે. અને બીજી બાજુ આપણે ચમચાથી મિક્સ કરતા રહેવાનું છે, જેથી એમાં ગાંઠ ના પડી જાય. તો બાકીનો પણ 1/4 કપ લોટ જે હતો એ પણ આપણે આમાં એડ કરી દઈએ. ખાસ તો આમાં ગાંઠ ના પડે એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. બરાબર મિક્સ કરીને આપણે જ્યાં સુધી આ જે મિશ્રણ છે એ પેન છોડવા ના લાગે ત્યાં સુધી એને કૂક કરવાનું છે. 1 થી 2 જ મિનિટમાં આપણું જે આ મિશ્રણ છે એ ભેગું થઈ જશે અને પેન છોડવા લાગશે. ગેસની ફ્લેમ મેં મીડિયમ જ રાખી છે. અને મીઠું મરચું તમારે આમાં ચાખી લેવાનું છે. જો તમને ઓછું લાગે તો તમારા સ્વાદ અકોર્ડિંગ તમે એડ કરી શકો છો, પણ અહીંયા મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ લીધું છે આપણે. 2 મિનિટ પછી તમે જોશો તો આ મિશ્રણ જે છે આ રીતે એકદમ ભેગું થઈને પેન છોડવા લાગ્યું છે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ મિશ્રણને આપણે હાથથી અડી શકીએ એટલું ઠંડુ થવા દઈશું. એકદમ વધારે પણ ઠંડુ નહીં થવા દઈએ, નહીં તો કપુરિયામાં પછી ક્રેક્સ પડવા લાગશે. 3-4 મિનિટ થઈ ગયા પછી તમે જોશો તો આ મિશ્રણ આપણું હૂંફવાળું ઠંડુ થઈ ગયું છે. તો હાથ પર આપણે થોડું અડધી ચમચી જેટલું તેલ લઈશું અને તેલવાળા હાથ કરીને લોટને આપણે થોડો મસળી લઈએ.
અને મસળ્યા પછી આપણે થોડું મિશ્રણ આમાંથી લઈને મીડિયમ સાઇઝની ટિક્કી જેવું બનાવી લઈશું. જો આ મિશ્રણ તમે વધારે પડતું ઠંડુ કરી દેશો તો કપૂરિયા બનશે જ નહીં, એમાં ક્રેક્સ આવવા લાગશે. તો જો તમને આ સ્ટેજ ઉપર એવું લાગે કે વધારે ઠંડુ થઈ ગયું છે અને કપૂરિયામાં ક્રેક્સ આવે છે, તો આ મિશ્રણમાં તમારે 1 ચમચી પાણી એડ કરીને સરસ મથળી લેવાનું છે. એ પછી એમાં બનાવશો તો ક્રેક્સ નહીં આવે. તો હાથથી આ રીતે થોડો હોલ કરી દેવાનો છે અને બધા જ કપૂરિયા આપણે આ જ રીતે રેડી કરી લઈએ. આટલી ક્વોન્ટિટીમાં 8 કપૂરિયા બન્યા છે. સ્ટીમરમાં મેં પાણી ઉકાળવા માટે મૂકી દીધું હતું અને એક હોલવાળી પ્લેટને મેં તેલથી ગ્રીસ કરીને મૂકી છે. એની અંદર આપણે બધા જ કપૂરિયા અરેન્જ કરી દઈએ અને ઢાંકીને આપણે 15 થી 17 મિનિટ માટે એને સ્ટીમ થવા દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ સ્ટીમ કરીશું. ટોટલ 15 થી 17 મિનિટ પછી આપણા કપૂરિયા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. ખાવામાં આ ખૂબ જ સોફ્ટ લાગે છે. જો તમે પહેલાં ક્યારેય રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર ચોક્કસથી આ કપૂરિયા બનાવજો. જ્યારે આ કપૂરિયા ગરમ ગરમ હોય ત્યારે જ આપણે ઉપરથી આ રીતે થોડું એના પર તેલ એડ કરી દઈશું. જો તમે સિંગ તેલ લેશો તો એ ખાવામાં વધારે ટેસ્ટી લાગે છે. હવે આપણે ઉપરથી એના પર થોડો અથાણાનો એટલે કે સંભાર મસાલો એડ કરી દઈશું. જો તમારી પાસે આ મસાલો ના હોય તો તીખું લાલ મરચું પણ સ્પ્રિંકલ કરી શકાય છે. આ કપૂરિયાનો ટેસ્ટ જે રીતે પાટુડાનો લોટ આવે છે એવો જ લાગે છે. તો થોડા લીલા ધાણાથી પણ આપણે એને ગાર્નિશ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.